जय माताजी मित्रों, फरीथी एक नवा विडियो में तमारू स्वागत है अने भोजोया स्टूडियो चेनल में पण तमारू स्वागत है। मारू नाम है प्रागजी भोजोया, भोजोया स्टूडियो विद्यार्थी। तो मित्रों, हाल तमे जोवा जई रह्या छो साथड़िया परिवारना माताजीनो मांडवो, गाम बरवाड़ा। आ मांडवानी अंदर गायक कलाकार छे कनुभाई चापड़िया अने बटुकभाई चेखलिया। तो मित्रों, आ विडियो तमने गमे तो लाइक करजो, शेर करजो अने चेनल ने सब्सक्राइब करजो, बेल आइकन पर टच करजो। नोटिफिकेशन तमने अमारा विडियोना मळता रहेशे। अने नवा मित्रों होय एने प्लीज विनंती, चेनल ने सब्सक्राइब करजो। तो प्लीज बेल आइकन पर प्रेस करे અને વિડીયોને શેર કરે। જય માતાજી, જય માતાજી। આ કનુભાઈ હા, કનુભાઈ હા मरी हवा पोर जिना हुमानी रमनारी मरा बापा गया लाल मोड़ नागनी उगता पड़ावे पुकारिया थमता पड़ावे हाथ मरा बाप जैनी मेलनी ए जगत नी बालपा लेणु तो आंखों मलक घरावे पण जोणे लेणानी हूँ घराणी नो करूँ ना तो મને જાતમાલની દેવી કોઈ માનો લેવા મરીવાડ વડે કનૈયાની દેનારી મરી ઉમની નરને ઢોરનારી મરવા ત્યાજી જીવી મરો દેવ દેનો ધણી મરો દેવ દેનો ધણી असर जाती मरी दोयली वेला नो धणी मरी दोयली वेला नो धणी मरी उगता ना धारा जी देवी मरी उगमना खंडनी खेलना बाबा मंगलयानी नम कोटाल नारणी आ संतोष भाई हाँ मरी गांडिया मारती मटाल नारी संतोष भाई लोनिया मरी उगतानी देवी नो थापो लागे इस याम साप नो पड़ू तो मन जैसिया पाए उगतानी देवी नो गवाय ये मारी काबरू देखना बलकनी भेलनारी मरी विद्याना कोटनी हेरनारी सासारा पाखाड़ा दे दुरियो महानी जांदुड़ी जापड़ी वजाना कोटनी हेरनारी बा मन हालुन खोटी करिमा मन हालुन खोटी करिमा आ मरी उगतानी जीवी बोले मर जीवनिया मन हालुन खोटी करिमा लावने मन कुटियो आजी दे सपनों यादे मरी उगतानी जीवी भटकती भिखू लगावे कोई माल का रोटलो नाखे बाजरी थे लेन उड़ी जाए मरी उगतानी देवी ए जन देवी ने कीधी नो करो देवी ना कायदा में नो हालो जीवनिया
પાય માલી માતાજી ઉગતાની દેવીએ બુટીઓ સેલ સલો માગ્યો પણ જીવણાએ ના પાડી મળે બુટીઓ નહીં દે અને તેથી મારી ઉગતાની દેવીએ કીધું મારા જીવણા તું સંસાર સોનું ધર્મ છે સત્સંગ સંસારના જરા વાદ હાલ્યો પણ સંસારના ધર્મની આગળ ઝૂકી જવું જીવણાએ મારી માં મેલડીને કીધી નો કરી હાથમાં રામ પાતર આવ્યું રમેશભાઈ સવારથી હાથ સુધી જીવણો આટો મારે રામ પાતરની માલિકોનો બટકી રોટલો ભેગો નો થવા આ ઈ દેવી ના પડે હારું લાગે નહીં હા આ પડે નવાજી નિયાલ મંગળિયાને બનાવી દે હા મંગળિયો ના પડે મારું કામ નહીં રવા દે બાપા બકરીના બોકડા મારે નહીં કાપમાં જે કરતા હોય હું પગે લાગનારો માણસ નહીં ત્યાં ના પડે તારા જ બકે મરી રાવર ખીલી લીધી રખ નો મેલો જન્મની માતાજીને રખ પડે ઇને રખ વળે નહીં તાહુદી સુટક્યો કરે નહીં મારી ગંગાજી એ જાહુદી ના કુપડા નો હશે જાહુદી ને ફૂલડા નો હશે તાહુદી લીધેલી રખ માતાજી બેલા બેલા વેળા તારી વખત મારે યહૂદિયા મહેમાન મારે યહૂદિયા મહેમાન મારા બાપ જાત્યા મંગળિયાજી મારો રાખમાણાનો રાજા મારો કંડાલનો ધણી મારો ગરીબનો ગ્રાહુ મારો બાપ મંગળિયાજી દેવી બાપ રખડાના વ્યવહારમાં મારી ઉગતની દેવી મેલડી મારા બાપ જાતમાલની દેવી સેલ સલા માથે ગુજારણ કરતી હોય મારા બાપ રગલાના વ્યવહાર અમર પિયાના પીતી હોય વાય હલવન રામ નાથ વ્યવહારિયાના વ્યવહાર તુંદડે ઘણે વાકો મારે આ મંગળિયાજી દેવી આ મોહગાય ઢાવર બન્યો આ મોહગાય ઢાવર બન્યો કોયલ આવીને બે આબો હુકાઈ ઢાવર બેનો માથે ખોયલ આવીને બે અને ટવકા કરવા માંડે ભાઈ બાર દોડે વનરા ફોડાવન હાપરવન બપૈયાવન કનોડીવન ઢોલવન શિશમવન હાદવન ખ્યારવન બાર દોડે વનરા વનરાની માલપા એક ઝાડવું હુકાય જલું ઝાડવાની ઉપાય એનો પાન પાલો કરી ગયેલો એની ઉપર બેઠે બેઠે બોલે કોયલ ગાંડી બની કારણ કે આવા હર્યા ભર્યા ઝાડવા મીઠા મધુર ફળ શીતળ સાયો ઘટાડો ઝાડવી વાળા ઝાડવા એની માથે ન બેઠી અને ફૂંકાય ઢેર બની જો એની માથે બેઠી એટલે એમાં દાંત કાઢવા માંડ્યા એટલે બીજા ઝાડવા એ કીધું ભાઈ શાના દાંત કાઢવા ત્યાં કોયલ ફૂકલ ઝાડવા માથે બેઠી એમ એના દાંત કાઢ્યું છે ભાઈ ઈ બોલે એમાં ભેદ છે તમે પૂછો એ તમને જવાબ આપે
કેજી તેજી ઈ ઝાડવા પૂછે છે કોયલ આ મીઠાન મધુર ફળ શીતળ સાયો હટાટો ઝાડીઓ વાળા ઝાડવા એની માથે તું નો બેઠે અને આ ફૂકાઈ ઢેર બની જો એની માથે બેઠે એનું કારણ કોયલ કેદી એને જવાબ આપે છે ભાઈ મારા વનના વૃક્ષો હે ઝાડ્યું સાંભળો બા મારું કોયલ નું દર્દ કેવી તો મારી દખની દીવી દખ શિવાય દેવી યાદ આવે નહીં બરવા પગળ્યા દીવી દખ શિવાય દેવી યાદ દેવી તો દખ એટલે કોયલ કેદી જવાબ કરે છે ભાઈ આ એકથી લીલો હતો આ એકથી હર્યો ભર્યો હતો આમાં શીતળ સાયો હતો મીઠા અને મધુરા ફળ હતા આની ઉપર મારા બાપ દાદા બેહીને ઉછરીને મોટા થતા આના ફળ ખાતા હતા અને એ બેહીને એના સરકે પાંદ બગડતા હતા એનો એને અભાવ નતો આવતો આજ ઈ ગુણ મને યાદ આવ્યા ને ઈ ગુણ ની બોલું છું તને ગુણ યાદ આવ્યા મારા બાપા મંગળિયા મારા બાપ ભગવાન જરા ગુણ યાદ કરે રે મરીદ ગાવડી તરી સ્વાય મને ધણી તરી સ્વાય મારા બાપ મંગળિયા મરિયા ગુના ગુણ આયા ધાનની દેવી મારા બાપ મંગલિયા ભગવાનિયા મારા બાપ રગલા નથુડા તેજયા ભાવલા દિયા રાજવાજી દેવી મરી મોઘા ભૂલી મન સરોવર ના જાડવા મરી બાજમ રાજનો મનો જબરો વસીલો હાથમાં લઈ સતની સરી ધર્મની ઢાકણી દેવી બરબાદ ગલાઈ દેવી મજબરાજ જમાત ગીતી કરગા ઝૂંપડું મારું ભૂખાર ગળશે મારા મંગળિયા દેવી ભાંગતી વેળા ફૂલેલ ટાંગડે તારી સિવાય કોણ લે ખબર મારા બાપ મંગળિયા દેવી જીવતા મુવાનો ધણી મારો જીવતા દેવ દેમાં વસતી હોય દેવ દેની માલપા વસતી હોય એના મનની માલપા વિચાર આવે જગ્યાની માલપા બાપની દેવી ઉતરે લાયક આબરી પુતળીના દર્શન કરવા જાઓ આ જીવતાની જાત્રા અને નાનું મોટું કોઈ પરદેહની માલપા કૌઠાઈ ગયું હોય એની સપની ધોળ જગ્યાની માલપા મંગાવી અને હમાયણ કરાવે આ મોવાની મુક્તિ મારા બાપ મંગળિયાની દેવી તું બોલો બોલો મારી જાય વસતી મારા બાપા જીવી દર્શન કરવા તારી સિવાય કોણ મને ધણી તારી સિવાય કોણ લે ખબર અરે મારો ધૂનો હાજર
मरी हीरा मणि तेज मणि मरी पारस मणि यमुलक मणि मरो हालू नो सगाती मरो हालू नो सगाती मरी उगता देवी मेलड़ी मजमराज नो मरो मिठड़ो मेमा मरो बाप जात बात दी मेलड़ी मरो धारियो हमारे मोटू भड़कड़ू थाय मोटा भड़कड़ानी माल पर रोया परी थाय देखियो वैराग थाय बमरियाळो भालो धोळो घोड़ो लઈને मारो बाप જાતમાં આવી ઉગતાની દેવી મારો બાપ જાત્યો બમરિયો ભાલો લઈ હાલી નીકળે મેલા ભળકડે પુકાર કરે અબળાનો પોકાર સાંભળે મારો બાપ જાજ્યો ઉગતાની દેવી એ હાય હળે ધરની જગતની માલપા મહાન ખડીની માલપા ભળકડાના સમયે અબળાએ પોકાર પાડ્યો મારી માં ફોનડીએ પોકાર પાડ્યો બા તેથી હાથમાં ભમરીઓ ભાલું લઈ ઝપડા ઘોડા માથે અસવાર બની મારો બાપ જાતમાલ મારી ઉગતરી દેવી મેલડી આવી અને ઈ મારી માં ફોનડીની વાત કરે અબળાને ઉગારે બા बीस नहीं दिगरी बीस नहीं આહા परिवार जानियो उतारी गिरियाना दिगरा गीस नहीं निराश नहीं हणा तड़ मिलटी मालपा जगरनो नगर नौकरी नाखो तो मर जाजिया भाई उतारी देवी नो जवाय બાબા पुकार सामळणारी मरी उगतानी जीवी तरी वेळाबडी मरा बाप जात्यानी जीवी मरा बापा जात्याना अमोडनी नागणी मरा बाप जात्याना अमोडनी रमणारी मजम रजे कमसिया भाई कंकु ना करे मरियम पिया दी वेला मरी उगता दी देवी मेलड़ी रे बरवाला दी जगत मामा जमराजे बरा बाप रगला ना व्यवहार मैं मान की कर मरी बाप मेलड़ी भांगी कंकु ना करे आहा या लावने रामनी लावने अमर माजी वसती मां ध्यान करने अमर बाप जय भगवानिया मंगल यार लाजी देवी वसती मां ध्यान करने
કહેવાય બા. મારા બાપ જેતમાલની દેવી